લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોયું હતું કે કઈ રીતે તમે એફિશિયન્સી જે છે એ કેલ્ક્યુલેટ કરી શકો છો, કે કોઈ પણ અલ્ગોરિધમ છે તો એ અલ્ગોરિધમની આપણે ટાઈમ એફિશિયન્સી જે છે એ કેલ્ક્યુલેટ કરવી હોય તો કઈ રીતે વન બાય વન સ્ટેટમેન્ટ નું આપણે એક્ઝિક્યુશન કરીએ છીએ. લૂપ વાળા સ્ટેટમેન્ટ હોય તો એનું કઈ રીતે એક્ઝિક્યુશન કરવું અને એનું ટાઈમિંગ જે છે એ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવું, એ બધી વસ્તુ આપણે જોઈ હતી. હવે આજે આપણે જોવાનું છે ઓર્ડર નોટેશન, કે એ એફિશિયન્સી ચેક કરવા માટે એક નોટેશન જે છે એ ડિફાઇન કરે છે. એના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે અલ્ગોરિધમ જે છે એ કેવો છે. સો to choose the best algorithm, we need to check the efficiency of each algorithm. The efficiency can be measured by computing time complexity of each algorithm. અલ્ગોરિધમ જે છે એની એફિશિયન્સી આપણે ચેક કરવા માટે જે છે એ નોટેશનનો યુઝ કરીએ છીએ. એ સિવાય આપણે જનરલી કહી શકીએ કે એ ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે એ પણ તમે આના થ્રુ મેજર કરી શકો છો, ઓર્ડર નોટેશન થ્રુ મેજર કરી શકો છો. Asymptotic notation or order notation is shorthand way to represent the time complexity. Asymptotic notation or order notation જે છે એ શું છે તો કે તમારે ટાઈમ કોમ્પ્લેક્સિટીને ઇઝી વેમાં ડિફાઇન કરવી હોય તો તમે આ નોટેશનનો યુઝ કરી શકો છો. ઇટ મીન્સ કે ટાઈમ કોમ્પ્લેક્સિટી નો મિનિંગ શું થાય કે નંબર અમાઉન્ટ ઓફ ટાઈમ જે કાંઈ પણ આપણે લાગે છે કે અલ્ગોરિધમ એક્ઝિક્યુશન કરવા માટે, તો અમાઉન્ટ ઓફ ટાઈમ કેટલો છે. જો સારો હોય ઇટ મીન્સ કે એક્ઝિક્યુશન જે છે એ શોર્ટ અમાઉન્ટ ઓફ ટાઈમની અંદર થઈ જતું હોય તો એને આપણે શું કહીએ કે એલ્ગોરિધમ જે છે એ સારો છે, એફિશિયન્ટ છે. બટ લાર્જ અમાઉન્ટ ઓફ ટાઈમ લેતો હોય તો આપણે એને શું કહીશું કે વર્સ્ટ અલ્ગોરિધમ છે, બીકોઝ ઓફ ધ કારણ કે ટાઈમ જ કેટલો બધો લે છે. અને એ સિવાયનું આપણે કહીએ કે બહુ જાજોય નહીં, બહુ ઓછોય નહીં, ઇનપુટ તમે જે રીતે આપતા જાઓ એ મુજબ એનું જે છે પરફોર્મન્સ ડિફરન્શિએટ થાય છે. અને બહુ લાર્જ અમાઉન્ટ ઓફ હોય તો પણ એટલો બધો ટાઈમ નથી લેતું, અને બહુ શોર્ટ રીતનું આઉટપુટ આપે છે. સો એને આપણે એવરેજ આપણે એને કહી શકીએ કે જે એની એફિશિયન્સી છે એ કેવી છે, એવરેજ છે. સો એ વસ્તુ તમારે ડિફાઇન કરવી હોય તો એના માટે એસિમ્પ્ટોટિક નોટેશનનો યુઝ કરી શકો છો. So using this notations, we can give time complexity as fast as possible, slowest possible or average time. એટલે ત્રણ વેની અંદર તમે એફિશિયન્સી જે છે એને શું કરી શકો છો, ડિફરન્શિએટ કરી શકો છો. ફાસ્ટેસ્ટ પોસિબલ ઇટ મીન્સ કે બહુ ઝડપથી તમારું અલ્ગોરિધમ જે છે એનું આઉટપુટ તમને ડિસ્પ્લે થાય છે. ઇટ મીન્સ કે આઉટપુટ જે છે એ આઉટપુટ લઈ આવવા માટે અલ્ગોરિધમ એક્ઝિક્યુશન ટાઈમ જે છે એ કેવો છે, ઓછો છે. સ્લોએસ્ટ પોસિબલ મીન્સ કે નંબર ઓફ અમાઉન્ટ ઓફ ટાઈમ જે કાંઈ પણ છે એ કેવો છે તો કે લાર્જ છે. તમે એક બે દિવસ એ લાગે ને એકાદ બે વર્ષે લાગે એવા બધા એલ્ગોરિધમ હોઈ શકે. તો એ આપણે શું કહી શકીએ તો કે સ્લોએસ્ટ પોસિબલ. અને એ મિડલની અંદર જે કાંઈ પણ બેસ્ટ નહીં ને વર્સ્ટ નહીં એનું કંઈક એવરેજ આવતું હોય તો એને આપણે શું કહીએ, એવરેજ ટાઈમ કોમ્પ્લેક્સિટી તરીકે ડિફાઇન કરીએ છીએ. So the order notation is a standard notation developed to denote the computing time or space. Time complexity or space complexity તમે બે રીતે ડિફાઇન કરી શકો છો of algorithms and bounds on the upper limit or lower limit on the computing time or space of algorithm. ઓર્ડર નોટેશન જે છે એ શું કામ આપણે યુઝ કરીએ છીએ તો કે કમ્પ્યુટિંગ અલ્ગોરિધમનો જે કાંઈ પણ કમ્પ્યુટિંગ ટાઈમ છે કે સ્પેસ છે એને ડિનોટ કરવા માટે આપણે એ નોટેશનનો યુઝ કરીએ છીએ. અને એ જે છે એ નંબર ઓફ જે કોઈ પણ તમે રેન્જ ઓફ ઇનપુટ આપો છો, રાઈટ. સો એ રેન્જ ઓફ ઇનપુટ શું છે તો કે એની એક લિમિટ તમે ડિફાઈન કરી દો છો. તો સેમ એઝ અહીંયા આપણે એ ટાઈમ કોમ્પ્લેક્સિટી જ્યારે પણ મેજર કરતા હોઈએ છીએ તો એ ટાઈમ કોમ્પ્લેક્સિટી મેજર કરીએ છીએ તો ત્યારે પણ આપણે એક કંઈક એની લિમિટેશન જે છે એ ડિફાઈન કરીએ છીએ. જેમાં અલ્ગોરિધમની આપણે એક પ્રોપર્ટી છે ફાઇનાઇટનેસ. ફાઇનાઇટનેસનો મિનિંગ જ શું થશે કે અમુક પ્રોપર ટાઈમ પછી એ અલ્ગોરિધમ કેવો થવો જોઈએ, કમ્પ્લીટ થવો જોઈએ. તો એ વસ્તુ શું કહીએ છીએ કે એક આપણે બાઉન્ડ્રી ડિફાઈન કરીએ છીએ. તો સેમ એઝ અપર લિમિટ અને લોઅર લિમિટ જે છે એની એક બાઉન્ડ્રી આપણે ડિફાઈન કરીએ છીએ અને એ બાઉન્ડ્રીની અંદર તમારા અલ્ગોરિધમનું કયા ટાઈપનું પરફોર્મન્સ છે એ આપણે કેલ્ક્યુલેટ કરવા માટે નોટેશન્સ જે યુઝ કરીએ છીએ એને શું કહેવાશે, ઓર્ડર નોટેશન તરીકે ડિફાઈન કરીએ છીએ.
It refers collectively to the big O, the theta, the omega, and the small o notation. Big O notation, theta notation, omega notation, small o notations એવા અલગ અલગ નોટેશન્સ જે છે એનો યુઝ કરી અને આપણે અલ્ગોરિધમ જે છે એફિશિયન્ટ છે કે નહીં એની એફિશિયન્સી ડિફાઇન કરીએ છીએ. An algorithm in which the dominant mechanism, one which is most executed, does not exceed c star n square times, where c is the constant and n is the problem size, is said to have an order n square complexity, which is expressed as O of n square. હવે તમને એક અહીંયા નોટેશન્સ જે છે એ ડિફાઇન કરેલું છે કે કોઈ એક અલ્ગોરિધમ જે છે એ તમે લ્યો છો કે જનરલી જે છે એ એનું તમે એક્ઝિક્યુશન કર્યું અને તમને જે ટાઈમ મળેલો છે એ કેટલો મળેલો છે તો કે સી ઇન્ટુ એન સ્ક્વેર ટાઈમ જેટલો મળેલો છે. જ્યાં એન સ્ક્વેર શું ડિફાઇન કરે છે તો કે એન જે છે એ નંબર ઓફ ઇનપુટ, એટલે કે તમે સપોઝ નંબર ઓફ ટાઈમ્સ 2 ટાઈમ્સ આપણે કહીએ કે ફોર એક્ઝામ્પલ 2 વખત તમે અલ્ગોરિધમ જે છે એ રન કરો છો અને તમને આઉટપુટ જે છે એ એનો ટાઈમ જે છે એ કેવો મળે છે, સેમ મળે છે ઓર થોડુંક વેરિએશન જે છે એ મળતું હોય છે. તો એ નંબર ઓફ આપણે શું કહીએ છીએ કે નંબર ઓફ ઇનપુટ્સ ઉપર ડિપેન્ડ કરે છે. મોસ્ટ ઓફ અલ્ગોરિધમની એફિશિયન્સી તમે જોશો તો એ કોના ઉપર ડિપેન્ડ કરશે તો કે નંબર ઓફ અલ્ગોરિધમ નંબર ઓફ ઇનપુટ્સ ઉપર જ એ ડિપેન્ડ કરતું હોય છે. જેમ જેમ તમે ઇનપુટ વધારતા જશો એમ શું થશે તો કે એની એફિશિયન્સીમાં ચેન્જ આવતો હોય છે. તો અહીંયા પણ એ જ વસ્તુ આપણે ડિફાઇન કરીએ છીએ તો એ શું ડિફાઇન થાય છે તો કે નંબર ઓફ ઇનપુટથી જ ડિફાઇન થશે. સો અહીંયા એન જે છે એ શું ડિફાઇન કરશે, નંબર ઓફ ઇનપુટ. સી જે છે એ શું છે તો કે કોન્સ્ટન્ટ વેલ્યુ કોઈ પણ તમે ડિફાઇન કરશો, સપોઝ 5 છે, 4 છે, 3 છે, રાઈટ. તો ઈ સી જે છે એ શું ડિફાઇન કરશે તો કે નંબર ઓફ કોન્સ્ટન્ટ તમારો ડિફાઇન થાય છે અને એન જે છે એ શું છે તો કે તમારી પ્રોબ્લેમ સાઇઝ તરીકે ડિફાઇન થાય છે. હવે કોઈ કોમ્પ્લેક્સિટી તમે મેજર કરી અને એની વેલ્યુ જે છે એ એન સ્ક્વેર મળે છે, સી સ્ટાર એન સ્ક્વેર મળે છે, તો સી જે છે એને આપણે શું કહીએ છીએ એ કોન્સ્ટન્ટ વેલ્યુ છે. સો આપણે એને એક્સપ્રેસ કરવું છે, નોટેશનમાં ડિફાઇન કરવું છે એ વેલ્યુ, તો એને શું થશે ઓ ઓફ એન સ્ક્વેર તરીકે આપણે એને ડિફાઇન કરીએ છીએ. સો નોર્મલ નોટેશન્સ જે છે એ તમારા આ રીતે ડિફાઇન કરવાના થશે. હવે એમાં ફર્સ્ટ નોટેશન આવે છે એ છે બિગ ઓ. બિગ ઓ નોટેશન ક્યારે યુઝ થશે તો કે જ્યારે લોંગેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ તમારો મેજર થતો હોય અલ્ગોરિધમ એક્ઝિક્યુશન માટે ત્યારે. ઇટ મીન્સ કે કોઈ અલ્ગોરિધમને એક્ઝિક્યુશન થવા માટે બહુ લાર્જ અમાઉન્ટ ઓફ ટાઈમ કે એ વસ્તુ જે છે એ કોઈ આપણને એવું લાગે કે ચલો ભાઈ હવે કમ્પ્લીટ થશે, તો પણ તોય એ વસ્તુ જે છે એની જે અપર બાઉન્ડ આપણે જે કંઈ પણ લિમિટ ડિફાઈન કરેલી છે એ લિમિટ સુધી જે છે તમારું એક્ઝિક્યુશન ટાઈમ જે છે એ પહોંચતો હોય તો એ શું કહેશું આપણે લોંગેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ તરીકે ડિફાઈન કરીએ છીએ. સો ઇટ ઇઝ ડિનોટેડ બાય ઓ and it is a method of representing the upper bound of algorithms running time. So એ અલ્ગોરિધમનો રનિંગ ટાઈમ જે છે આપણે કોનાથી ડિફાઈન કરીએ છીએ એ અપર બાઉન્ડ તરીકે ડિફાઈન કરશું, કારણ કે અમાઉન્ટ ઓફ ટાઈમ કેવો છે, લોંગેસ્ટ છે, લાર્જેસ્ટ છે. Using big O notation, we can give longest amount of time taken by the algorithm to complete. હવે નોટેશન્સ જે છે એને આપણે મેજર કરવા છે તો તમે એને એક ફંક્શનના ફોર્મમાં આપણે શું કરીએ છીએ તો કે એ કેલ્ક્યુલેશન આખી ડિફાઇન કરેલી છે. સો મેથેમેટિકલ વે આપણે રિપ્રેઝેન્ટ કરવું છે તો એના માટે અહીંયા તમને ડેફિનિશન આપેલી છે. સો લેટ એફ ઓફ એન એન્ડ જી ઓફ એન બી ટુ નોન નેગેટિવ ફંક્શન્સ. બે ફંક્શન એના માટે આપણે કન્સિડર કરેલા છે, એફ ઓફ એન અને જી ઓફ એન. Let n0 and constant c are two integers such that n0 denotes some value of input and n greater than n0. Similarly, c is some constant such that c greater than 0. બે ફંક્શન લીધા એફ ઓફ એન, જી ઓફ એન, જેમાં એન શું ડિફાઇન કરે છે તો કે નંબર ઓફ ઇનપુટ ડિફાઇન કરે છે અને n0 જે છે એ શું બતાવે છે તો કે તમારી ઇનિશિયલ કન્ડિશન્સ તરીકે આપણે એને ડિફાઇન કરીએ છીએ કે જે કોઈ પણ ઇનપુટ છે તો એમાં એન ઇનપુટ આપણે આપીએ છીએ તો એમાં ઇનિશિયલ કન્ડિશન તરીકે આપણે સપોઝ n0 જે છે એ કન્સિડર કરીએ છીએ. દેન અને સી એઝ અ કોન્સ્ટન્ટ તરીકે એક વેલ્યુ આપણે લઈએ છીએ કે સપોઝ જે કાંઈ પણ તમે કન્સિડર કરો છો વેલ્યુ, તો એ કોન્સ્ટન્ટ વેલ્યુ જે છે એ તમારી સી તરીકે ડિફાઇન થાય છે. સો વી કેન રાઇટ એફ ઓફ એન લેસ ધેન ઓર ઇક્વલ ટુ સી સ્ટાર જી ઓફ એન. હવે અહીંયા એફ ઓફ એન લેસ ધેન ઓર ઇક્વલ ટુ સી સ્ટાર જી ઓફ એન નો મિનિંગ શું થશે કે
સપોઝ કોઈ એક ફંક્શન તમે એફ ઓફ એન ડિફાઇન કર્યું, એમાં ઇનપુટ તરીકે શું આપો છો? એન વેલ્યુ આપો છો. તો એને એક્ઝિક્યુશન થવા માટે જે કંઈ પણ ટાઈમ લાગે છે એ કેવો છે? તો કે સી સ્ટાર જી ઓફ એન કરતા ઓછો છે. તો સી સ્ટાર જી ઓફ એન જે છે એ કેવો થયો તમારો? લોંગેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ તરીકે ડિફાઇન થશે. Then f of n is big O of g of n, and it is also denoted as f of n belongs to O of g of n. In other words, f of n is less than g of n, and if g of n is multiple of some constant c. કે જે આ વસ્તુ અહીંયા આપણે લખેલી છે એને જ આપણે જસ્ટ રિપ્રેઝેન્ટ કરેલી છે, f of n less than or equal to c star g of n. હવે અહીંયા તમને એ સેટ ફોર્મની અંદર આખી ડિફાઇન કરેલી છે, O of g of n is equal to f of n. There exists positive constant c and n0 such that O less than 0 less than or equal to f of n less than or equal to c g of n for all n greater than or equal to n0. F of n is equal to O of g of n. The bound 0 less than or equal to f of n less than or equal to c g of n holds for some constant c greater than 0. હવે આ આખી વસ્તુ જે આપણે અત્યાર સુધી ડિસ્કસ કરી એને આપણે પહેલા એક્ઝામ્પલ સમજીએ, એટલે આ ઉપરની વસ્તુ જે છે એ તમને ઇઝીલી સમજાશે. હવે ફર્સ્ટ ઓફ ઓલ આપણને શું કીધું કે બે ફંક્શન આપણે લેવાના છે. તો બે ફંક્શન આપણે લઈએ એફ ઓફ એન અને જી ઓફ એન. તો એફ ઓફ એન ની વેલ્યુ જે છે એ શું છે? તો કે 2n+2, અને જી ઓફ એન ની વેલ્યુ શું છે? તો કે n². Then we have to find some constant c so that f of n less than or equal to c star g of n. હવે આપણે શું પ્રૂવ કરવું છે? તો કે f of n less than or equal to c star g of n પ્રૂવ કરવું છે. એના માટે કોઈ કોન્સ્ટન્ટ, તો કે સપોઝ એક કોન્સ્ટન્ટ લઈ લઈએ c. નંબર ઓફ ઇનપુટ તો n ની વેલ્યુ જે છે એ એઝ ઇટ ઇઝ. સો f of n તરીકે હવે આપણી પાસે શું છે? તો કે 2n+2. g of n તરીકે શું છે? n² ની વેલ્યુ છે. હવે આપણે નંબર ઓફ ઇનપુટ જે છે એ શું કરીએ છીએ? 1 by 1 તમે આપતા જાઓ છો. ફોર એક્ઝામ્પલ આપણે n ઇઝ ઇક્વલ ટુ શું આપીએ છીએ? 1 આપીએ છીએ. તો f of n ની વેલ્યુ તમને શું મળશે? 2n+2 ની વેલ્યુ, એટલે કે f of 1 is equal to 2 of 1 plus 2 is equal to f of 1 is equal to શું થશે? 4 થશે. એટલે અત્યારે f of 1 ની વેલ્યુ શું થઈ? તો કે 4. સેમ પ્રોસિજર તમે ક્યાં એપ્લાય કરો? તો કે g of n માં એપ્લાય કરો, જ્યારે n ની વેલ્યુ શું હોય? 1 હોય ત્યારે. સો 1² તો શું થશે? 1 થશે. તો અત્યારે આપણે ચેક કરીએ કે n is equal to 1 છે ત્યારે f of n greater than g of n છે. આપણે શું લઈ આવવાનું છે? f of n less than or equal to c star g of n. હવે ફર્સ્ટ એટલે કે નંબર ઓફ ઇનપુટ જ્યારે તમે 1 રાખો છો ત્યારે ફંક્શન જે છે એ કેવું છે? તો કે f of n greater than, એટલે કે f of n ની વેલ્યુ જે છે એ કેવી છે? ગ્રેટર ધેન છે કમ્પેર ટુ g of n. Then n is equal to 2. નંબર ઓફ ઇનપુટ જે છે એ શું આપો છો? તો કે 2 આપો છો. સો f of 2 ની વેલ્યુ જે છે એ શું મળે છે તમને? 6 મળે છે. g of 2 ની વેલ્યુ શું મળે છે? 4 મળે છે. અગેન શું થયું તમને? f of n greater than g of n. હવે નંબર ઓફ ઇનપુટ ઇન્ક્રીઝ કરતા જાઓ, n ની વેલ્યુ શું મળી તમને? 3. f of n ચેક કરો શું મળે છે? તો કે 8. 2 into 3 plus 2 is equal to 8. g of 3, 3² is equal to 9. So f of n less than g of n કેવું થયું? હવે true define થાય છે. Hence we can conclude that for n greater than 2 we obtain f of n less than g of n. એટલે હવે અગેન n is equal to 4 માટે ટ્રાય કરો તો શું થશે? 4 into 2 એટલે 8. 8 plus 2 10 થશે. અને અગેન 4² કરો એટલે શું થશે? 16 થશે. અગેન પાછું જાઓ, n is equal to 5 માટે ટ્રાય કરો. સેમ અપ ટુ તમે લેતા જશો એટલે તમને મેજર જે કંઈ પણ વેલ્યુ મળશે એ કેવી મળશે? હવે f of n less than g of n ની જ મળતી જશે. So this always upper bound of existing time is obtained by big O notation. એટલે કે હવે જ્યારે પણ તમે g of n એક્ઝિક્યુશનમાં લઈ આવશો ત્યારે તમને f of n કરતા વેલ્યુ કેવી મળશે? ઓલવેઝ ગ્રેટર ધેન વેલ્યુ જ મળશે. કોની? g of n ની. ક્યાં સુધી તમને લોઅર મળતું હતું? તો કે જ્યારે નંબર ઓફ ઇનપુટ્સ ઓછા હતા ત્યારે. રાઈટ? જેમ જેમ નંબર ઓફ ઇનપુટ્સ તમે વધારતા ગયા તો નંબર ઓફ ઇનપુટ ક્યારે? તો કે 3 ઇનપુટ જ તમે આપો છો તો ત્યાં જ તમારું વેલ્યુ જે છે એ કેવી થઈ છે? તો કે ઇન્ક્રીઝ થવા માંડે છે. કોની? તો કે g of n ની વેલ્યુ ઇન્ક્રીઝ થતી જાય છે કમ્પેર ટુ f of n. તો આપણે કહી શકીએ કે જ્યારે તમે નંબર ઓફ ઇનપુટ્સ જે છે એ ઇન્ક્રીઝ કરો છો ત્યારે f of n ના કમ્પેરમાં g of n ની વેલ્યુ કેવી થાય છે? તો કે એ પણ વધતી જાય છે. સો નંબર ઓફ અમાઉન્ટ જે એક્ઝિક્યુશન થાય છે, જે ટાઈમ લાગવો જોઈએ
નંબર ઓફ ઇનપુટ્સ તમે વધારો છો એમ એમ એ ટાઈમ પણ કેવો થાય છે તો કે વધતો જાય છે. સો એને આપણે કહી શકીએ કે એફ ઓફ એન લેસ દેન ઓર ઇક્વલ ટુ સી સ્ટાર જી ઓફ એન. ક્યારે તો કે જ્યારે બિગો નોટેશનથી તમે કોઈ પણ અલ્ગોરિધમને ડિફાઈન કરો છો ત્યારે આ કન્ડિશન જો ફૂલફિલ થતી હોય કઈ તો કે એફ ઓફ એન લેસ દેન ઓર ઇક્વલ ટુ સી સ્ટાર જી ઓફ એન. જો આ કન્ડિશન ફૂલફિલ થતી હોય તો આપણે કહી શકીએ કે અલ્ગોરિધમની કોમ્પ્લેક્સિટી જે છે એ કેવી છે તો કે વર્સ્ટ છે. ઇટ મીન્સ કે એ ટાઈમ કેવો લે છે તો કે લોંગેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ એમાં લાગે છે. સો ઇટ મીન્સ કે આપણે એની ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે એ બિગો નોટેશનથી ડિફાઈન કરી શકીએ છીએ. Thus, always upper bound of existing time is obtained by a big O notation. હવે order notation જે છે એ તમને લિમિટના ફોર્મમાં આખું ડિફાઇન કરેલું છે. સો f of n is equal to O of g of n is equal to limit n into infiniteness f of n divided by g of n is equal to c. કે નોર્મલ તમે આ આખી નોટેશન જે છે એ સી સ્ટાર જી ઓફ એન ક્યારે થાય તો કે આ જી ઓફ એન જે છે એને આ સાઈડ જાવ એટલે મલ્ટિપ્લિકેશનમાં આવશે એફ ઓફ એન ઇઝ ઇક્વલ ટુ જી ઓફ એન. ક્યારે તો કે જ્યારે એન જે છે ઇન્ફાઇનાઇટ ઉપર જશે ત્યારે આ વેલ્યુ જે છે એ આપણે એને કહી શકીએ કે ઇઝ ઇક્વલ ટુમાં ચેન્જ જે છે મોડિફિકેશન જે છે એ થતું જાય છે. Where c is not equal to 0. In this case, we say that g of n is an asymptotic upper bound for f of n. કે g of n જે છે એ કેવું છે તો કે અપર બાઉન્ડ તરીકે ડિફાઇન થાય છે. કોના માટે તો કે f of n માટે. Theta is stronger than O. F of n is equal to theta of g of n tends to f of n is equal to O of g of n or theta of g of n is proper subset of O of g of n. એટલે કે નોર્મલ તમે જેટલા પણ અપર બાઉન્ડની અંદર તમે કોઈ પણ વસ્તુ ડિફાઇન કરતા હો તો એને તમે યુઝિંગ થીટા નોટેશનથી પણ ડિફાઇન કરી શકો છો. એટલે કે એવરેજ અમાઉન્ટ ઓફ ટાઈમ તરીકે પણ એને કન્સિડર કરી શકો છો. બીકોઝ ઓફ ધ થીટા જે છે એ કેવો છે તો કે પ્રોપર સબસેટ ઓફ ઓ ઓફ એટલે કે જે અપર બાઉન્ડની અંદર આવે છે એનો એવરેજ ટાઈમ તરીકે પણ આપણે એને કન્સિડર કરી શકીએ છીએ. લોંગેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ જ વર્સ્ટ કન્ડિશન જ એની ડિફાઇન થઈ ગઈ છે તો એની એવરેજ કન્ડિશન પણ કેવી હોય એ સેમ જ પોઝિશન જે છે એની હોઈ શકે છે. સો થીટા તરીકે પણ તમે એને યુઝ કરી શકો છો. So we write f of n is equal to O of g of n for f of n belongs to O of g of n. ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન તમને અહીંયા આપેલું છે કે જ્યારે બિગો નોટેશનથી તમે કોઈ પણ અલ્ગોરિધમ જે છે એને ડિફાઇન કરો છો તો આ રીતે આખો એનો ગ્રાફ જે છે એ જનરેટ થતો હોય. એફ ઓફ એન તરીકે જ્યારે વેલ્યુ તમારી હતી 0 હતી 1 હતી તો ત્યારે જે પોર્શન હતો એ કેવો છે તો કે હાયર છે. ક્યારે તો કે જી ઓફ એન કરતા. અહીંયા જો આ તમને બે લાઈન આખી ડિફાઇન થાય છે એ શું બતાવે છે કે જ્યારે નંબર ઓફ ઇનપુટ્સ જે છે એ કેવા હતા તો કે લો હતા તો ત્યારે એફ ઓફ એન ની વેલ્યુ ગ્રેટર દેન મળતી હતી અને જી ઓફ એન ની વેલ્યુ કેવી મળતી હતી તો કે લેસ દેન મળતી હતી. પણ જેમ જેમ તમે નંબર ઓફ ઇનપુટ્સ જે છે એ વધારતા જાઓ છો રાઈટ સાઈડ જાઓ છો એમ જી ઓફ એન ની વેલ્યુ જે છે એ કેવી મળે છે તો કે હાયર મળે છે. એફ ઓફ એન ની વેલ્યુ કેવી મળે છે લોઅર મળે છે. સો આ ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન જે છે એ તમને એ વસ્તુ ડિફાઇન કરે છે. ઇનિશિયલ કન્ડિશન આપણે શું સેટ કરેલી છે તો કે n0 તરીકે સેટ કરેલી છે. ઇનિશિયલ કન્ડિશનની અંદર શું હતું તો કે એફ ઓફ એન ગ્રેટર દેન હતું જી ઓફ એન લેસ દેન હતું. પણ એક વખત તમે નંબર ઓફ ઇનપુટ્સ જે છે એ ઇન્ક્રીઝ કરતા જાઓ છો એમ જી ઓફ એન ની વેલ્યુ તમને કેવી મળતી જાય ઇન્ક્રીઝ થયેલી મળતી જાય છે. સો આ રીતે તમને બિગો નોટેશન જે છે એ આપણે કહી શકીએ કે ડિફાઇન કરે છે કે જ્યારે નંબર ઓફ ટાઈમ જેમ જેમ અમાઉન્ટ જે છે એ વધારે લાગે લોંગેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ થતો જાય એમ એમ તમારું અલ્ગોરિધમની એફિશિયન્સી જે છે એ કેવી આપણે કહી શકીએ વર્સ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ જે છે એનો કહી શકીએ એને ડિનોટ કરવા માટે આપણે બિગો નોટેશનનો યુઝ કરીએ છીએ. આ તમને અમુક એક્ઝામ્પલ આપેલા છે કે જે બિગોથી આપણે એને ડિફાઈન કરી શકીએ કે જ્યારે આ રીતનું ઇક્વેશન જનરેટ થતું હોય એન સ્ક્વેર પ્લસ બી એન છે તો એ આખું જે છે કેવું બને તો કે ઓ ઓફ એન સ્ક્વેર એટલે આપણે નોર્મલ જોયું હતું કે એન ફેક્ટોરિયલ આવી જાય એટલે એ કેવું થાય લોંગેસ્ટ લાર્જેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ તરીકે જ ડિફાઈન થાય છે. સો આ જસ્ટ તમને એક્ઝામ્પલ આપેલા છે કે આ ટાઈપના ઇક્વેશન્સ જ્યારે કન્સિડર થતા હોય તો ત્યારે શું થતો હોય લોંગેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ જ કન્સિડર થતો હોય છે. તમે એને એવરેજ કેસની અંદર પણ ડિફાઈન કરી શકો છો અને વર્સ્ટ કેસની અંદર પણ ડિફાઈન કરી શકો છો. સો ટાઈટ બાઉન્ડ જ્યારે તમે ડિફાઈન કરો છો સો એને આપણે બિગો નોટેશન તરીકે ડિફાઈન કરીએ છીએ. જ્યારે એ રીતે જસ્ટ એવી આપણે કહીએ કે રિજિડલી કોઈ પણ તમે અલ્ગોરિધમ જે છે એને
ડિફાઇન ન કરવાનો થતો હોય તો શું થાય, તમે એવરેજ કેસ પણ એને કન્સિડર કરી શકો છો. સો આ જે હતું એ ફર્સ્ટ એનું એક્ઝામ્પલ હતું. આ એનું સેકન્ડ એક્ઝામ્પલ છે. એફ ઓફ એન ઇઝ ઇક્વલ ટુ એન સ્ક્વેર અને જી ઓફ એન ઇઝ ઇક્વલ ટુ 2 લ્યો તો પણ તમને એ જ કન્ડિશન ડિફાઇન થશે. એન ઝીરો એટલે કે આપણે પેલો કહીએ કે એક સેચ્યુરેશન પોઈન્ટ હોય, રાઈટ, કે જ્યારે બંને વસ્તુ જે છે એ કેવી છે, સેમ છે. તો અહીંયા એન ઝીરો પોઈન્ટ જે છે એ તમને શું બતાવે છે, એક સેચ્યુરેશન પોઈન્ટ બતાવે છે. સેચ્યુરેશન પોઈન્ટ મીન્સ કે ક્યાંથી મોડિફિકેશન જે છે એ શું થતું હોય, તો કે ચેન્જ થતું હોય. ત્યાં સુધી આપણે નોર્મલ કન્ડિશન હતી. આપણે ફોર એક્ઝામ્પલ લઈએ કે કોરોનાની પહેલાની જે હતી કન્ડિશન એ કંઈક અલગ હતી. હવે કોરોના પછીની જે કંઈ પણ કન્ડિશન હશે એ કેવી છે, તો કંઈક એમાં પણ મોડિફિકેશન હશે, રાઈટ. સો ડ્રાસ્ટિક ચેન્જ જે કાંઈ પણ આવે છે, તો એ ડ્રાસ્ટિક ચેન્જનો જે પોઈન્ટ જે છે એને આપણે શું કહેવાય, સેચ્યુરેશન પોઈન્ટ તરીકે કન્સિડર કરી શકીએ છીએ. સો અહીંયા એક્ઝામ્પલમાં તમે જોશો કે એન ઝીરો ઇઝ ઇક્વલ ટુ 4 લઈએ છીએ તો ત્યારે એફ ઓફ એન ઇઝ ઇક્વલ ટુ જી ઓફ એન હતું અને પછી આખી કન્ડિશન જે છે એ કેવી થાય છે, તો કે ચેન્જ થઈ જાય છે. અત્યાર સુધી એફ ઓફ એન લેસ દેન જી ઓફ એન તરીકે એ વસ્તુ આપણે ડિફાઇન કરતા હતા. જેમ જેમ તમે એનની વેલ્યુ ગ્રેટર દેન કરતા જશો એમ તમને એફ ઓફ એન જે છે એ કેવો મળતો જાય છે, તો કે અલગ મળે છે. અને જી ઓફ એન જે છે એ કેવો મળે છે, તો કે અલગ મળે છે. સો આ વસ્તુ જે છે એને તમે એવરેજ ટાઈમની અંદર, એવરેજ કેસની અંદર જે છે એ પણ કન્સિડર કરી શકો છો. બિગોની અંદર ન કરતા આપણે એને એવરેજ કેસની અંદર કન્સિડર કરી તો વધારે ઇઝી અને વધારે એફિશિયન્ટ તરીકે ડિફાઈન થાય છે. કારણ કે અહીંયા જે એફ ઓફ એન અને જી ઓફ એન ના ચેન્જીસ જે છે કેવા છે, તો કે મોડરેટ છે. એટલા માટે આપણે એને બિગો તરીકે પણ ડિફાઈન કરી શકીએ અને થીટા તરીકે પણ ડિફાઈન કરી શકીએ છીએ. સો this is the first notation is big O notation, કે જે લાર્જેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ ડિફાઇન કરવો હોય તો તમારે બિગ ઓ નોટેશનનો યુઝ કરવાનો થાય. હવે સેકન્ડ આવે છે એ છે ઓમેગા નોટેશન. ઓમેગા નોટેશન ક્યારે યુઝ થશે, પહેલાથી ઊંધું. જ્યારે શોર્ટેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ લાગતો હોય તો ત્યારે તમે એ અલ્ગોરિધમની ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે એને ઓમેગા નોટેશનથી ડિફાઇન કરી શકો છો. સો ઇટ ઇઝ ડિનોટેડ બાય ઓમેગા એન્ડ ધીસ notation is used to lower bound of algorithms running time. Using omega notation, we can denote shortest amount of time taken by an algorithm. So shortest amount of time જ્યારે પણ આવતો હોય ત્યારે તમે એને ઓમેગા નોટેશનથી ડિફાઇન કરી શકો છો. સેમ એઝ અહીંયા પણ ફંક્શન્સથી આપણે એને મેથેમેટિકલ રિપ્રેઝન્ટેશન કરેલું છે. સો અ ફંક્શન એફ ઓફ એન ઇઝ said to be in omega of g of n if f of n is bounded below by some positive constant multiple of g of n such that f of n greater than or equal to c star g of n. પહેલામાં આપણે શું લેતા હતા, એફ ઓફ એન લેસ દેન સી સ્ટાર જી ઓફ એન થવું છે. અહીંયા શું આવે છે, એફ ઓફ એન ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ સી સ્ટાર જી ઓફ એન. જ્યારે કન્ડિશન ફૂલફિલ થતી હોય તો ત્યારે તમે એ ટાઈમ કોમ્પ્લેક્સિટી કઈ રીતે ડિફાઇન કરી શકો છો, ઓમેગા નોટેશનની અંદર ડિફાઇન કરી શકો છો. So it is denoted as f of n belongs to omega of g of n. Theta is stronger than omega. So f of n is equal to theta of g of n. Omega થી પણ તમે ડિફાઇન કરી શકો, થીટા થી પણ. એટલે જનરલી સપોઝ તમને ખ્યાલ ના આવતો હોય કે બેસ્ટ કન્ડિશન છે કે વર્સ્ટ કન્ડિશન છે તો આપણે એને એવરેજમાં જે છે એ નોર્મલી ડિનોટ કરી શકીએ છીએ. બિકોઝ ઓફ થીટા ઇઝ ઓલ્સો પ્રોપર સબસેટ ઓફ ઓમેગા નોટેશન. સો આ રીતે પણ તમે એનું નોટેશન જે છે એ ડિફાઇન કરી શકો છો. જેમ આપણે બિગો માટે જોતા એવી જ રીતે સેમ થીટા માટે. આ ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન આખું બતાવેલું છે તમને કે એફ ઓફ એન ની વેલ્યુ જે છે એ પહેલા કેવી હતી, હાઈ હતી. પછી એન ઝીરોથી જે છે એ ચેન્જીસ આવ્યો, એફ ઓફ એન ની વેલ્યુ જે છે એ કેવી છે, હાઈ છે. જી ઓફ એન ની વેલ્યુ કેવી છે, લો છે. સો એફ ઓફ એન ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ સી સ્ટાર
ડિફરન્ટ એક્ઝામ્પલ્સ પણ ડિફાઇન કરેલા છે કે જે ઓમેગા નોટેશનથી અને બિગો નોટેશનથી થીટા નોટેશનથી પણ તમે એને ડિફાઇન કરી શકો છો. અહીંયા તમને એક્ઝામ્પલ આપેલું છે કે કઈ રીતે આપણે ઓમેગા નોટેશન જે છે એને કન્સિડર કરીએ છીએ. સો કન્સિડર એફ ઓફ એન ઇઝ ઇક્વલ ટુ 2n² + 5 g ઓફ n ઇઝ ઇક્વલ ટુ 7n. હવે બે ફંક્શન આપેલા છે એફ ઓફ એન અને જી ઓફ એન. નંબર ઓફ ઇનપુટ્સ આપણે એપ્લાય કરતા જઈએ. સો ફર્સ્ટ n ઇઝ ઇક્વલ ટુ 0. જ્યારે n ઇઝ ઇક્વલ ટુ 0 હશે ત્યારે એફ ઓફ 0 તમને શું મળે છે? તો કે 5 મળે છે. જી ઓફ 0 તમને શું મળે છે? 0 મળે છે. સો એફ ઓફ એન ગ્રેટર ધેન જી ઓફ એન. n ઇઝ ઇક્વલ ટુ 1 કરો તો એફ ઓફ 1 ની વેલ્યુ શું મળે છે? 7 મળે છે. જી ઓફ 1 ની વેલ્યુ શું મળે છે? 7 મળે છે. સો એફ ઓફ એન ઇઝ ઇક્વલ ટુ જી ઓફ એન. n ઇઝ ઇક્વલ ટુ 2 એપ્લાય કરો. એફ ઓફ 2 માટે શું મળશે વેલ્યુ? 13. જી ઓફ 2 માટે 14. એફ ઓફ એન લેસ ધેન જી ઓફ એન. n ઇઝ ઇક્વલ ટુ 3 એપ્લાય કરો તો એફ ઓફ એન તમને મળે છે 23. જી ઓફ એન મળે છે 21. એફ ઓફ એન ગ્રેટર ધેન જી ઓફ એન. 4 માટે એપ્લાય કરો શું મળે છે? તો કે એફ ઓફ એન ગ્રેટર ધેન જી ઓફ એન. 5 માટે એપ્લાય કરો તો સેમ વસ્તુ હવે કેવી રહેશે? તો કે કોન્સિસ્ટન્સી એ જે છે એની એપ્લાય થતી રહેશે. સો ઓલવેઝ n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ એટલે કે n ની વેલ્યુ જ્યારે 3 કરતા હાયર હશે ત્યારે તમને વેલ્યુ શું મળે છે? તો કે એફ ઓફ એન ગ્રેટર ધેન જી ઓફ એન. એ કન્ડિશન્સ જે છે તમારી સેટિસ્ફાય થાય છે. સો વી કેન સે ધેટ એફ ઓફ એન ગ્રેટર ધેન ઓફ એટલે કે જે નંબર ઓફ ઇનપુટ 37 અને 28 જે આપણે કમ્પેરિઝન કરીએ છીએ એ ક્યારે ઇક્વલ થાય છે? તો કે નંબર ઓફ અમાઉન્ટ્સ તમે થોડા મોડિફિકેશન કરશો. સો એ મોડિફિકેશન જે છે એ કોન્સ્ટન્ટ વેલ્યુ સી તરીકે ડિફાઇન થાય છે. સો ઇટ કેન બી represented as 2n² + 5 belongs to omega of n. રાઈટ? કે એફ ઓફ એન ની વેલ્યુ જે છે તમારી ક્યારે? તો કે એવરેજ ઓમેગા નોટેશનથી ડિફાઇન કરો છો અને એને આપણે એ ફંક્શન જે છે એને ઓમેગાથી આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ. સો આ રીતનું તમે ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે એ આપણે કેલ્ક્યુલેટ કરવાની થશે. તમને ઓલવેઝ બે ફંક્શન એપ્લાય આપેલા હશે અને એ ફંક્શનમાં આપણે ચેક કરવાનું કે ઓમેગા નોટેશન યુઝ થશે, બિગો નોટેશન યુઝ થશે કે થીટા નોટેશન યુઝ થાય છે. આ અલગ એક્ઝામ્પલ જે છે એ તમને આપેલું છે. સો સેમ એઝ તમને અહીંયા જોશો કે એ સેચ્યુરેશન પોઈન્ટ મુજબ જે છે એનો શું થાય છે? તો કે ચેન્જીસ જોવા મળે છે અહીંયા. એન્ડ ધ થર્ડ વન ઇઝ થીટા નોટેશન. થીટા નોટેશન એવરેજ કેસ તમારો જ્યારે પણ ડિફાઈન થતો હોય ત્યારે તમારે એ અલ્ગોરિધમ ટાઈમ કોમ્પ્લેક્સિટી થીટા નોટેશનથી રિપ્રેઝન્ટ કરી શકો છો. It is denoted by theta. By this, you can calculate running time between upper bound and lower bound. કે જે અપર બાઉન્ડ અને લોઅર બાઉન્ડની વચ્ચે જે કાંઈ પણ ટાઈમ લાગે છે, જે કાંઈ પણ ટાઈમ એક્ઝિક્યુશન થાય છે એ ટાઈમ આપણે એ ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે કોનાથી તમે ડિફાઇન કરી શકો છો? થીટા નોટેશનથી ડિફાઇન કરી શકો છો. સો લેટ એફ ઓફ એન એન્ડ જી ઓફ એન બી two non-negative functions and there are two positive constants c1 અને c2. So c1 star g of n less than or equal to f of n less than or equal to c2 star g of n. એટલે કોઈ એક ફંક્શન એવું હશે કે જે એવરેજ કેસની અંદર ડિફાઇન થતું હોય તો ઘણી વખત એ લાર્જેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ તરીકે પણ આપણે ઘણી વખત એવો ટાઈમ લાગી જાય અને ઘણી વખત શોર્ટેસ્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ પણ લાગે છે. સો બે અપર બાઉન્ડ અને લોઅર બાઉન્ડ જે તમે ડિફાઇન કરો છો એની વચ્ચે ક્યાંક આપણને આઉટપુટ મળતું હોય તો એને આપણે ક્યારે થીટા નોટેશનથી રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ. સો એનું એક્ઝામ્પલ તમને આપેલું છે એફ ઓફ એન ઇઝ ઇક્વલ ટુ 2n+8, જી ઓફ એન ઇઝ ઇક્વલ ટુ 7n. વન બાય વન તમે વેલ્યુ એપ્લાય કરતા જાઓ n ઇઝ ઇક્વલ ટુ 1 તો એફ ઓફ 1 ની વેલ્યુ શું મળે છે? તમને 10 મળે છે. જી ઓફ 1 ની 7 મળે છે. સો એફ ઓફ એન કેવું થશે? ગ્રેટર ધેન જી ઓફ એન થશે. n ઇઝ ઇક્વલ ટુ 2 એપ્લાય કરો તો શું મળે છે? તો કે એફ ઓફ 2 ની વેલ્યુ 12 મળે છે. જી ઓફ 2 ની 14 મળે છે. સો એફ ઓફ એન લેસ ધેન જી ઓફ એન થશે. અગેન 3 માટે એપ્લાય કરો તો એફ ઓફ એન લેસ ધેન મળે છે. 4 માટે એફ ઓફ એન લેસ ધેન મળે છે. 5 કરશો તો અગેન પાછો કંઈક તમને ચેન્જીસ જોવા મળશે. સો હિયર ફોર n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 2 આપણે આટલા નંબર ઓફ ઇનપુટ્સ 4 ઇનપુટ્સ આપણે કન્સિડર કર્યા તો આપણને આઉટપુટમાં શું મળે છે? તો કે જ્યારે 2 કરતા વેલ્યુ તમે ઇન્ક્રીઝ કરો છો સો એના માટે આપણે એમ કહી શકીએ કે એફ ઓફ એન કેવું મળે છે? તો કે લેસ ધેન જી ઓફ એન આપણને મળે છે. સો 5n લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2n પ્લસ 8 એટલે જ્યારે તમે n ની વેલ્યુ જે છે અહીંયા મૂકતા જાઓ 2 છે 1 છે એ એપ્લાય કરશો એટલે આ ઇક્વેશન જે છે તમારું કેવું થશે? સોલ્વ થતું જશે.
where C1 is equal to 5 and C2 is equal to 7. જે આપણે અહીંયા આપીએ છીએ C1 અને C2 as a constant. So એ 5 and 7 and જે કંઈ પણ વેલ્યુ છે એ તમારા C1 અને C2 કોન્સ્ટન્ટ તરીકે ડિફાઇન થાય છે. સો એ 2n+8 ફંક્શન જે છે એ ક્યારેક જે છે એ જ્યારે તમે 7n ની વેલ્યુ કન્સિડર કરશો એની સાથે કમ્પેર કરશો તો કેવું મળશે તો કે લેસ ધેન વેલ્યુ મળશે, અને n ની વેલ્યુ જ્યારે 5n સાથે કમ્પેર કરો છો તો શું મળે છે તો કે ગ્રેટર ધેન વેલ્યુ મળે છે. એટલે જે તમારી લોઅર લિમિટ અને હાયર લિમિટ છે એના બિટવીન જે છે તમારું આઉટપુટ તમને કંઈક ડિફાઇન થતું હોય છે. સો આ રીતે આપણે એવરેજ ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે એ ડિફાઇન કરી શકીએ છીએ. સેમ એઝ સ્મોલ ઓ નોટેશન છે. હવે જેમ બિગ ઓ નોટેશન વર્ક કરતું એ જ રીતે સ્મોલ ઓ નોટેશન છે, પણ સ્મોલ ઓ નોટેશન ક્યારે વર્ક થાય તો કે જ્યારે ટાઇટ બાઉન્ડ તમે યુઝ ન કરતા હો તો ત્યારે તમે સ્મોલ ઓ નોટેશનનો યુઝ કરી શકો છો. સો ધ અપર બાઉન્ડ પ્રોવાઇડેડ બાય ઓ may or may not be tight. We use small o for the upper bound which is not tight. એટલે કે તમે થોડીક ફ્લેક્સિબિલિટી જે છે એમાં ડિફાઇન થતી હોય. ઇટ મીન્સ નોટ ટુ બી ટાઇટ બાઉન્ડ, રાઈટ? કે તમે જે કાંઈ પણ બાઉન્ડ્રી ડિફાઇન કરો છો એ આપણે એક વખત ફિક્સ થઈ ગઈ કે આની મેક્સિમમ બાઉન્ડ્રી આ જ, પણ હવે નંબર ઓફ ઇનપુટ્સ તમે વધારો છો, કંઈક અલ્ગોરિધમ જે છે એની જે આપણે કહીએ કે ફ્લેક્સિબિલિટી તમે એમાં એપ્લાય કરો છો ફોર ધ નંબર ઓફ ઇનપુટ્સ, તો એ વસ્તુ શું થશે કે નોટ ટાઇટ બાઉન્ડ. અને જો એમાં તમે ફિક્સ કરી જ દીધું કે આ જ એની બાઉન્ડ્રી છે અને આના ઉપરથી જ આપણે કન્સિડર કરીએ છીએ, સો દેટ ઇઝ ધ ટાઇટ બાઉન્ડ. સો એ રીતે નોટેશનમાં પણ તમે એમાં જે છે મોડિફિકેશન થતા જશે કે ટાઇટ બાઉન્ડ છે કે જો ટાઇટ બાઉન્ડની અંદર તમે નોટેશન ડિફાઇન કરો તો કેવું આવશે, બિગો નોટેશન આવશે. નથી કરતા તો તમે સ્મોલ નોટેશનનો પણ યુઝ કરી શકો છો, પણ ક્યારે તો કે જ્યારે ટાઇટ બાઉન્ડ ના હોય ત્યારે. સો આ જે છે એના એક્ઝામ્પલ તમને સ્મોલ નોટેશનના આપેલા છે કે જે સેમ વસ્તુ જેમાં એપ્લાય થાય છે. કન્ડિશન કેવી રહેશે, સેમ જ રહેશે, પણ જે કન્ડિશન જે છે એને તમે ઇનિશિયલ કન્ડિશન અહીંયા આપેલી છે 0, અને જે એનું મોડિફિકેશન આપણે આપીએ છીએ, જે કમ્પેરિઝન થાય છે કેવું છે તો કે C સ્ટાર G ઓફ n. એટલે કન્ડિશન કેવી રહેશે, સેમ જ રહેશે, f ઓફ n લેસ દેન ઓર ઇક્વલ ટુ C સ્ટાર G ઓફ n. કન્ડિશનમાં કોઈ પણ ચેન્જીસ થશે નહીં. આ એની અમુક પ્રોપર્ટીઝ જે છે એ જનરલી આપણે જોવા આપણે તમે કેલ્ક્યુલેટ કરી અને એ જોઈ શકો છો કે આ પ્રોપર્ટીઝ જે છે એ સેટિસ્ફાય થતી હોય છે. નંબર ઓફ ઇનપુટ્સ જે છે આપણે આપતા જવાના, n ઇઝ ઇક્વલ ટુ 1, n ઇઝ ઇક્વલ ટુ 2, એમ એમ તમને એ પ્રોપર્ટીઝ જે છે એ ડિફાઇન થશે. નોર્મલી જે તમે મેથ્સની અંદર જુઓ છો કે ટ્રાન્ઝિટિવિટી છે, ટ્રાન્સપોઝિમેટ્રી છે, રિફ્લેક્સિવિટી છે, એ બધી પ્રોપર્ટીઝ જે છે એ અહીંયા નોટેશનની અંદર પણ એપ્લાય થાય છે. સો આ જે છે એ તમારા મેઇન નોટેશન હતા. મેઇન તમારા કયા 3 નોટેશન, બિગો નોટેશન, થીટા નોટેશન અને ઓમેગા નોટેશન. જો તમને વધારાના એ વસ્તુ ડિફાઇન કરવાના કે તો તમારા સ્મોલ ઓ નોટેશન છે અને આ સ્મોલ થીટા નોટેશન જે છે એ તમે ડિફાઇન કરી શકો છો. ઓકે, આ સ્મોલ ઓમેગા અને સ્મોલ ઓ નોટેશનની પ્રોપર્ટીઝ અને એ બધી વસ્તુ ડિફાઇન થયેલી છે. હવે નેક્સ્ટ અહીંયા જોઈએ કે કેટલા કેટલા ક્લાસીસ જે છે એ આપણે લાસ્ટમાં જોયું હતું કે જે કાંઈ પણ તમે ટાઈમ કોમ્પ્લેક્સિટી ફાઇન્ડ આઉટ કરો છો તો એ અલગ અલગ ફોર્મની અંદર તમને જોવા મળે છે. અમુક જે છે એ લિનિયરલી એનું એક્ઝિક્યુશન થતું હોય છે, અમુક જે છે એ એક્સપોનેન્શિયલમાં ઇન્ક્રીઝ થતું હોય છે, રાઈટ? તો એના મુજબ અલગ અલગ ક્લાસ જે છે એ ડિફાઇન થયેલા છે. સો સપોઝ તમે 1 ડિફાઇન કરો છો તો એ કેવો હશે ક્લાસ, આપણે ડિફાઇન કરીએ છીએ એઝ અ કોન્સ્ટન્ટ તરીકે ડિફાઇન થશે. લોગ n, તો કે જ્યારે તમે લોગ n ના ફોર્મમાં ડિફાઇન કરો છો તો એ શું થશે, લોગેરિથમિક. n મીન્સ લિનિયર, n log n મીન્સ n log n. ક્વાડ્રેટિક, તો કે જ્યારે n ક્યુબ n સ્ક્વેરના ફોર્મમાં હશે ત્યારે. ક્યુબિક છે તો n ક્યુબના ફોર્મમાં હશે ત્યારે. એક્સપોનેન્શિયલ, તો કે 2n ના ફોર્મમાં હોય. n ફેક્ટોરિયલ, ઇટ મીન્સ કે જ્યારે પણ તમે n ફેક્ટોરિયલના ફોર્મમાં તમારું ઇન્ક્રીઝ થતો હોય આઉટપુટ, જે કાંઈ પણ મળે છે, ટાઈમ જે લાગે છે, નંબર ઓફ ઇનપુટ તમે જેમ જેમ વધારતા જાઓ છો એમ એની ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે એ ફેક્ટોરિયલના ટર્મની અંદર ઇન્ક્રીઝ થતી હોય તો આપણે એને n ફેક્ટોરિયલથી શું કરવી પડશે, ડિનોટ કરવી પડે. સો આ રીતે અલગ અલગ ક્લાસીસ જે છે એ ડિફાઇન થયેલા છે કે જે તમારા અલ્ગોરિધમની કોમ્પ્લેક્સિટી ડિફાઇન કરે છે. સો 1 2 3 4 5 6 7 and 8 મેજર ક્લાસ છે કે જેનાથી આપણે ટાઈમ કોમ્પ્લેક્સિટી ડિફાઇન
કરી શકીએ છીએ અને એનું કઈ રીતે કયા વેમાં તમે એને ડિફાઇન કરી શકો, ડિફરન્શિએટ કરી શકો, એ અહીંયા ડિફાઇન કરેલું છે. સો આ જે છે એ મેઇન તમારા નોટેશન છે, બિગ ઓ નોટેશન, ઓમેગા નોટેશન અને થીટા નોટેશન, કે જે તમારા અલ્ગોરિધમની ટાઈમ કોમ્પ્લેક્સિટી ઓર સ્પેસ કોમ્પ્લેક્સિટીને ડિફાઇન કરવા માટે આપણે એ નોટેશનનો યુઝ કરતા હોઈએ છીએ.